પાટણ રાધનપુર ખાતે કોલસાના વેપારી રમેશભાઈ ગોકલાણીના કોલસાની ટ્રક બે ભરી બારોબાર વેચી નાખનાર ગુજરાતના ચીટિંગ કરનાર મોખરે નામ ધરાવતો ધવલ જીતેન્દ્રભાઈ પટેલ ઊંચાવાડાને પાટણ જિલ્લાના હાજીપુર ગામે ખાતેથી પકડી પાડતી રાધનપુર પોલીસ. રાધનપુર ડીસ્ટાફને મળેલ વિગત અનુસાર ડીસ્ટાફ હાજીપીર મુકામે દર્શન કરવા આવેલો ધવલ પટેલને દબોચી લીધો, જેની અંદર રાધનપુર ડીસ્ટાફના ફરજ બજાવતા નિઝામખાન અને અજમલભાઈ રબારી અને અન્ય સ્ટાફની ટીમ રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પી કે પટેલ સાહેબના માર્ગદર્શન નીચે પકડી પાડી રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી રાધનપુર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી અંદાજિત 4,00,000 રૂપિયાની ચીટિંગ કરનાર આરોપી ઝડપાયો છે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના 100 થી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંતવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7,000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.